नमस्कार मित्रों, स्वागत है आपनो मारी यूट्यूब चैनल मेहुल मावाणी एज्युकेशन एंड कल्चर में। आजना वीडियो में जोईशु मित्रों धोरण 6 प्रथम सत्र विषय छे गणित एकम 4 एकमनु नाम छे भूमितिना पायाना ख्यालो। आ वीडियो की शुरुआत करिए ते पहला मित्रों तमे आ चैनल पर नवा छो तो सब्सक्राइब जरूर थी करशो, एटले के नीचे आपेल सब्सक्राइब नो लाल बटन दबावी आ चैनल ने सब्सक्राइब करशो, वीडियो संपूर्ण जोशो जेथी कोई पण प्रश्नों खाली जग्या के विकल्प में तमने कोई तकलीफ न रहे, अने वीडियो पसंद आवे तो तमारा मित्रों में शेर करशो अने लाइक करशो। मित्रों आजना वीडियो में आपणे चर्चा करीशुं स्व अध्ययन पोथीनी समझूती। तो तमारा सुधी गणित विषय की स्व अध्ययन पोथी पहुंची चूकी हशे, तो आजना वीडियो में भूमितिना पायाना ख्यालों विषय चर्चा करीशुं, जेना विषे तमे घणो एवो अभ्यास पण कर्यो हशे। जेमां वात करिए तो बिंदु, रेखा, रेखाखंड, किरण, खुल्ली अने बंधाकृतिओ, खूणाओ, त्रिकोण, चतुष्कोण अने वर्तुळ जेवा भौमितिक आकारोनो तमे वर्णन कर्यो हशे, एना विषे माहिती मेळवी हशे। त्यारबाद मापपट्टी अने द्विभाजक द्वारा बे रेखाखंडोनी सरखामणीनी प्रवृत्तिओ पण तमे करी हशे। त्यारबाद खुल्ला अने बंद वक्रनुं वर्गीकरण कर्युं हशे। आ बधी वातो चर्चाओ तमे शीख्या हशो, एनो महावरो पण कर्यो हशे। तो आजना वीडियोमां आपणे शरू करीए खाली जग्याथी, विकल्पथी सॉरी। प्रश्न एक, योग्य विकल्प पसंद करो। त्रिकोणना विकर्णोनी संख्या केटली होय छे? तो त्रिकोणनी अंदर एक पण विकर्ण होतो नथी, एटले जवाब छे सी, शून्य। बे, कोई पण त्रण बिंदुओ समरेख न होय तेवा पांच बिंदुओमांथी केटली रेखाओ पसार थाय? तो सी जवाब छे 10। त्रीजो विकल्प, सप्तकोणना विकर्णोनी संख्या केटली होय छे? साचो जवाब छे डी, 14। चौथो विकल्प, बाजूमां आपेली आकृति 4.1 मां खूणाओनी संख्या केटली छे? तो अहीं जोईए तो पहली नजरे लागे के फक्त त्रण खूणाओ छे, 40, 20 अने 30 अंश, पण ध्यानपूर्वक जोईशुं तो आपणे जवाब मळशे 6 खूणाओ, एटले के जवाब छे डी, 6। पांचमो, आकृति 4.2 मां त्रिकोणनी संख्या केटली छे? तो अहीं त्रिकोणने आपणे गणीशुं केटला थाय छे, तो अहीं जवाब मळे छे बी, 12 त्रिकोण। छठ्ठो विकल्प, एक बहुकोणनी बाजुओनी संख्या अविभाज्य संख्या जेटली छे? बाजुओनी आ संख्या बे नानामां नानी अविभाज्य संख्याओना सरवाळा जेटली छे? तो आ बहुकोणना विकर्णोनी संख्या केटली? तो तेनो जवाब छे बी, 5। विकल्पो बाद प्रश्न बे, खाली जग्या पूरो, एमां सातमा नंबरनी खाली जग्या, आकृति 4.3 એટલે કે નીચે આપેલી આકૃતિમાં દર્શાવેલ ખૂણાઓમાં સામાન્ય બિંદુઓની સંખ્યા ખાલી જગ્યા છે? તો અહીંયા બે ખૂણાઓ જે પડે છે એ ડી એફ અને બી એ સી, એ બે ખૂણાઓ જ્યાં છેદે છે તેવા બિંદુઓની સંખ્યા સામાન્ય બિંદુઓ પી અને ક્યુ છે, એટલે બે મળશે। આપણે ફક્ત જવાબમાં લખવાનું છે સામાન્ય બિંદુઓની સંખ્યા ખાલી જગ્યા છે તો બે બિંદુઓ છે। આકૃતિ 4.4માં દર્શાવેલ બે ખૂણાઓના સામાન્ય બિંદુઓ ખાલી જગ્યા છે, તો અહીંયા બે ખૂણાઓ છે બી એ સી અને ડી એ ઈ, તેનું સામાન્ય બિંદુ એક જ છે એટલે જવાબ આવશે 1। ત્યાર પછી નવમી ખાલી જગ્યા જોઈએ, આકૃતિ 4.5માં ખૂણો બી એ સી અને ખૂણો ડી એ બીમાં સામાન્ય ભાગ ખાલી જગ્યા છે, તો અહીંયા સામાન્ય ભાગ અથવા તો સામાન્ય ભૂજ એટલે કે કયું કિરણ છે? તો કિરણ એ બી। દસમી ખાલી જગ્યા, એક કાગળ પર દોરેલા ખૂણાની ભૂજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખાલી જગ્યાનું માપ બદલાતું નથી? તો કોઈ પણ ખૂણાઓની ભૂજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખૂણાનું માપ ક્યારે બદલાતું નથી? તો જવાબ આવશે ખૂણાનું। અગિયારમું ખાલી જગ્યા, જો રેખા પી ક્યુ સમાંતર રેખા એમ હોય
तो रेखाखंड पी क्यू खाली जगह रेखाखंड एम, तो अँ निशानी लखवानी छे बन्ने समांतर होय तो रेखाखंड पी क्यू समांतर रेखा एम। बारमी खाली जगह बे रेखाखंड ओछा मोछा खाली जगह बिंदु में छेदे तो बे रेखाखंडो ओछा मोछा एक ज बिंदु में छेदे एटले खाली जगह जवाब छे एक। तेरमी खाली जगह जीवाना अंत्य बिंदुओ खाली जगह पर आवेला होय तो जीवा होय ए वर्तुळना बिंदुओ परथी ज मळे छे एटले के खाली जगह जवाब आवशे वर्तुळ पर। चौदमी खाली जगह चतुष्कोण ने खाली जगह शिरोबिंदुओ होय छे तो चतुष्कोण ने चार शिरोबिंदु होय। खाली जगह बाद चर्चा करी आपणे प्रश्न त्रण सूचना मुजब करो। मित्रों वीडियो हाल अत्यार सुधी जो हे तमने तमने पसंद आव्यो होय तो लाइक करशो, कॉमेंट बॉक्स में कॉमेंट जरूर थी लखशो अने सब्सक्राइब न करी होय तो सब्सक्राइब करशो जेथी आवाज नवा वीडियो साथे अमे तमारा सुधी झड़पथी पहोंची शकीए, अमारी नोटिफिकेशन तमारा सुधी झड़पथी मळे। प्रश्न त्रण सूचना मुजब करो। पंदरमी प्रश्न जोईए तो आकृति 4.6 में एटले के बाजू में आपेली आकृति में आवेला त्रिकोण की संख्या केटली तेना नाम आपो तो अहीं केटला त्रिकोण बने से तो तेनो जवाब छे त्रिकोण की संख्या 5 छे तो पांचे पांच त्रिकोण नीचे नाम आप्या छे जे वारफरती जोईए। त्रिकोण ए ओ सी, त्रिकोण ए ओ बी, त्रिकोण सी ओ डी, त्रिकोण ए सी डी अने त्रिकोण सी ए बी। अहीं क्रम ने कोई लेवा देवा नथी, तमे आगा पाछा क्रम में पण लखी शको छो। सोळमो प्रश्न जोईए आकृति 4.7 में आवेला बधा रेखाखंडना नाम आपो तो अहीं जोईए तो ऊपर पांच बिंदु आपेला छे आ रेखाखंड में, एमां मुख्य रेखाखंड छे ए ई तो मुख्य रेखाखंड ऊपर बीजा आपेला बिंदुओ द्वारा नवा रेखाखंड मळे छे जेना नाम आपणे वारफरती लखता जोईए। तो सौथी पहला रेखाखंड ए बी, रेखाखंड बी सी, रेखाखंड सी डी, रेखाखंड डी ई, त्यार पछी एक छोड़ीने रेखाखंड ए सी, रेखाखंड ए डी, रेखाखंड ए ई, एज रीते रेखाखंड बी डी अने रेखाखंड बी ई तथा रेखाखंड सी ई, आटला रेखाखंड आपणे मळे छे। दाखला नंबर अथवा प्रश्न नंबर 17 बाजू में आपेल आकृति 4.8 नी एक अने बे मा कई बाबत सामान्य छे? शु आकृति 4.81 त्रिकोण छे? जो ना तो केम? तो अहीं बंने आकृति ने ध्यानपूर्वक जोईशुं जेमा बे आकृतिओ आपेली छे जेना पैकी पहेलो प्रश्न छे कि कई बाबत सामान्य छे? तो बंने आकृति में रेखाखंड अथवा बाजुओ सामान्य छे, બંનેમાં ત્રણ રેખાખંડ અથવા તો બાજુઓ આપેલી છે જે સામાન્ય બાબત છે, પરંતુ આકૃતિ 4.8માં પેલું જે આકાર છે આકૃતિ છે તે ત્રિકોણ નથી, કારણ કે ત્રિકોણ એ બંધ આકૃતિ હોય છે અને અહીંયા આ ત્રણ બાજુઓ અથવા તો રેખાખંડો એ બંધ આકૃતિ દર્શાવતા નથી। દાખલા નંબર 18 આકૃતિ 4.9માં કેટલા બિંદુઓ દર્શાવેલ છે? તો અહીંયા જવાબ આવશે બે બિંદુઓ દર્શાવેલા છે એ અને બી। એકદમ સરળ પ્રશ્ન છે। પ્રશ્ન 19 આકૃતિ 4.10માં કેટલા બિંદુઓ દર્શાવેલા છે નામ આપો? તો અહીંયા પાંચ બિંદુઓ દર્શાવેલા છે જેના નામ લખીએ તો બિંદુ એ, બિંદુ બી, બિંદુ ડી, બિંદુ ઈ અને બિંદુ સી। આમાં ક્રમ પણ આગો પાછો લખી શકો છો, કોઈ વાંધો નહીં, પણ બધા બિંદુઓ દર્શાવવા જરૂરી છે। પ્રશ્ન 20 આકૃતિ 4.10માં કેટલા રેખાખંડ બનશે? દરેકના નામ લખો। તો અહીંયા ફરી એકવાર આકૃતિને જોઈશું। આકૃતિ 4.10 જે પ્રશ્ન 19માં પૂછેલી છે એ જ આકૃતિનો, તો અહીંયા કુલ 10 રેખાખંડ બનશે જેના નામ નીચે મુજબ છે। રેખાખંડ એ બી, રેખાખંડ એ ડી, રેખાખંડ એ ઈ, રેખાખંડ એ સી, રેખાખંડ બી ડી, રેખાખંડ બી ઈ, રેખાખંડ બી સી, રેખાખંડ ડી ઈ, રેખાખંડ ડી સી અને રેખાખંડ ઈ સી। આમ 10 રેખાખંડો આપણને મળે છે। પ્રશ્ન 4 સૂચના મુજબ કરો।
એમાં 21મા નંબરનો પ્રશ્ન છે, આકૃતિ 4.11માં બનતા 15 ખૂણાના નામ લખો. તો અહીંયા એક ત્રિકોણની આકૃતિ આપી છે જેમાં 15 ખૂણાઓ બને છે જેના નામ આપણે લખતા જઈશું વારાફરતી. ધ્યાનથી ખૂણો ઈ એ ડી, ખૂણો એ ઈ એફ, ખૂણો ઈ એફ ડી, ખૂણો એ ડી ઈ, ખૂણો ડી એફ સી, ખૂણો ડી સી ઈ, ખૂણો સી ડી એફ, ખૂણો બી ઈ એફ, ખૂણો બી એફ ઈ, ખૂણો ઈ બી એફ, ખૂણો એફ બી સી, ખૂણો એફ સી બી, ખૂણો બી એફ સી, ખૂણો એ બી સી અને ખૂણો એ સી બી. તો આમાં ધ્યાનપૂર્વક આ રીતે ખૂણા લખીશું અને અહીંયા ખૂણાનું નામ દર્શાવ્યું છે તેની જગ્યાએ તમે તેનો ખૂણાનો સંકેત પણ લખી શકો છો. પ્રશ્ન નંબર 22, આકૃતિ 4.12માં દર્શાવેલ તમામ આકૃતિઓમાં બિંદુઓ અને રેખાખંડના નામ લખો. તો અહીંયા 4 આકૃતિઓ છે જેના આપણે બિંદુઓ અને રેખાખંડોનું નામ લખીશું. પહેલી આકૃતિ ત્રિકોણ છે જેમાં 3 બિંદુઓ મળશે, બિંદુ બી, બિંદુ એ અને બિંદુ સી. બિંદુ એ બી સી પણ લખી શકો છો. તેના રેખાખંડ છે રેખાખંડ એ બી, રેખાખંડ બી સી અને રેખાખંડ એ સી. એ જ રીતે બાજુમાં ચતુષ્કોણની આકૃતિ છે જેમાં 4 બિંદુઓ છે, બિંદુ એ, બિંદુ બી, બિંદુ સી અને બિંદુ ડી. તેમાં પણ 4 રેખાખંડ મળશે, તો રેખાખંડ એ બી, રેખાખંડ બી સી, રેખાખંડ સી ડી અને રેખાખંડ એ ડી. આકૃતિ 3 નંબર અને 4 નંબરની આપણે એના બિંદુઓના નામ અને રેખાખંડના નામ જાતે પ્રયત્ન કરીશું અને તમારો જવાબ મળે તે કોમેન્ટ બોક્સમાં પણ તમે આપી શકો છો. તેનો જવાબ અમે જોઈ અને તમને રિપ્લાય આપીશું મિત્રો. પ્રશ્ન 23, આકૃતિ પરથી જવાબ આપો. અહીં બાજુમાં એક સરસ મજાના વર્તુળની આકૃતિ આપી છે જેના ઉપર કેટલાક બિંદુઓ, વ્યાસ, ત્રિજ્યા આપેલા છે. તો અહીંયા એ બી સી લઈ એફ સુધીના પ્રશ્નો આપે છે, ખાલી જગ્યાઓ આપી છે જેના જવાબ આપણે વર્તુળ ઉપરથી આપીશું. તો એ વર્તુળનું કેન્દ્ર ખાલી જગ્યા છે, તો વર્તુળનું કેન્દ્ર બિંદુ ઓ છે, તો વર્તુળનું કેન્દ્ર ઓ. બીજો બી, કોઈ પણ 3 ત્રિજ્યાના નામ લખો. તો અહીંયા કોઈ પણ 3 ત્રિજ્યા લઈ લઈએ તો ઓ એ, ઓ બી અને ઓ સી, 3 ખાલી જગ્યામાં આવશે. ત્રીજી ખાલી જગ્યા સી, વ્યાસ ખાલી જગ્યા છે, તો અહીંયા વ્યાસ રેખાખંડ એ સી બનશે. ત્યાર પછી ડી, વ્યાસ ન હોય તેવી જીવા, તો વ્યાસ ન હોય કે જે કેન્દ્રમાંથી પસાર ન થતી હોય તેવી જીવા એટલે કે રેખાખંડ એ સી. ત્યાર પછી ઈ, વર્તુળના અંદરના ભાગમાં રહેલ બિંદુઓ, તો વર્તુળની અંદર કયા કયા બિંદુઓ છે, તો વર્તુળની અંદર બિંદુ ડી અને બિંદુ ઓ છે. ત્યાર પછી છેલ્લો એફ, વર્તુળ પર આવેલ બિંદુઓ, તો વર્તુળ પર આવેલ બિંદુઓ, તો વર્તુળ ઉપર આવેલા બિંદુઓ બિંદુ એ, બિંદુ બી અને બિંદુ સી છે. પ્રશ્ન 24, આકૃતિ પરથી જવાબ આપો. બાજુમાં આકૃતિ 14.14 આવી છે ચતુષ્કોણની, તેના ઉપરથી જવાબો લખીએ. એ, ચતુષ્કોણ પી ક્યુ આર એસની બાજુઓના નામ લખો. તો અહીંયા 4 બાજુઓ છે જેના નામ લખીએ, તો રેખાખંડ પી ક્યુ, રેખાખંડ ક્યુ આર, રેખાખંડ આર એસ અને રેખાખંડ એસ આર, અથવા તો સોરી પી એસ અથવા પી આર. અહીંયા ભૂલ છે જે સુધારી લેશું. આગળ છે જો તેની બાજુઓના જોડના નામ, પાસ પાસેની બાજુઓની બધી જ જોડના નામ લખો. તો અહીંયા જોડના નામ લખીએ તો પી ક્યુ અને ક્યુ આર, ત્યાર પછી છે ક્યુ આર અને આર એસ, આર એસ અને પી એસ અને છેલ્લી જોડ છે પી એસ અને પી ક્યુ. સી, સામસામેની બાજુની બધી જોડના નામ લખો. સામસામેની બાજુઓ, તો સામસામેની બાજુ છે પી ક્યુની સામેની બાજુ થશે એસ આર, એ જ રીતે ક્યુ આરની સામેની બાજુ થશે પી એસ. ડી પ્રશ્ન, પાસ પાસેના ખૂણાઓ તથા સામસામેના ખૂણાઓની બધી જ જોડના નામ લખો. તો અહીંયા જોડના નામ આપેલા છે ખૂણો પી અને ખૂણો ક્યુ, ખૂણો ક્યુ અને ખૂણો આર, ખૂણો આર અને ખૂણો એસ, ખૂણો એસ અને ખૂણો પી. એ જ રીતે સામસામેના ખૂણાની વાત કરીએ
તો ખૂણો પી અને તેની સામેનો ખૂણો આર થશે, ખૂણા ક્યુની સામેનો ખૂણો થશે ખૂણો એસ. તો આમ સામસામેના અને પાસપાસેના ખૂણાઓની બધી જોડ અહીંયા લખેલી છે. છેલ્લો પ્રશ્ન 25. પંચકોણ એ બી સી ડી ઈ દોરી, તેના બધા વિકર્ણો દોરો અને દરેક વિકર્ણનું નામ લખો. તો અહીંયા આપણે પહેલાં પંચકોણ દોરીશું જેનું નામ આપીશું એ બી સી ડી ઈ. આવા ચાર શિરોબિંદુ દર્શાવી તેમાં દરેકના વિકર્ણ દોરીશું. તો અહીંયા વિકર્ણો જે મળશે એના નામ પણ લખીશું. તો વિકર્ણના નામ છે એ સી, એ ડી રેખાખંડ, બી ડી રેખાખંડ બી ઈ અને છેલ્લો છે રેખાખંડ સી ઈ. આમ પંચકોણના દરેક વિકર્ણો અહીંયા મળે છે આપણને. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન આપણે જાતે કરવા પ્રયત્ન કરીશું. આ વિડીયો તમે સંપૂર્ણ જોયો હશે, તમને પસંદ પણ આવ્યો હશે તો લાઈક કરશો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, નોટિફિકેશનની બેલ પણ દબાવશો જેથી અમે નવો વિડીયો જ્યારે અપલોડ કરીએ તો તમારા સુધી તરત એની નોટિફિકેશન મળે, અને તમારા મિત્રોના વર્તુળમાં આ વિડીયોને શેર કરશો. થેન્ક યુ મિત્રો.